નમસ્કાર. 6th ક્લાસ NCERT હિસ્ટ્રી ચેપ્ટર 4ના પાર્ટ 2માં સ્વાગત છે. નેક્સ્ટ ટોપિક છે પશુઓ, ઘોડાઓ અને રથો. ઋગ્વેદમાં પશુઓ, બાળકો, ખાસ કરીને પુત્રો અને ઘોડાઓની પ્રાપ્તિ માટે અનેક પ્રાર્થનાઓ છે. ઘોડાઓનો ઉપયોગ લડાઈમાં રથ ખેંચવાના કામમાં થતો હશે. આ લડાઈમાં પશુઓ જીતીને લાવવામાં આવતા હતા. લડાઈઓ જમીન માટે પણ લડવામાં આવતી, જ્યાં સારા પ્રકારના ઘાસના મેદાનો આવેલા હોય, જ્યાં જવ જલ્દીથી તૈયાર થઈ શકે. કેટલીક લડાઈઓ પાણી માટે અને લોકોને બંદી બનાવવા માટે પણ લડવામાં આવતી હતી વૈદિક સમયની અંદર. યુદ્ધમાં જે ધન જીતવામાં આવતું તેનો કેટલોક ભાગ સરદાર રાખી લેતો અને બાકીનો હિસ્સો પુરોહિતોને આપી દેવામાં આવતો હતો. બાકીનું ધન સામાન્ય લોકોની અંદર વહેંચી દેવામાં આવતું અને કેટલુંક ધન યજ્ઞ કરવા માટે ઉપયોગમાં લેવાતું. યજ્ઞની આગમાં આહુતિ આપવામાં આવતી. તે આહુતિ દેવી દેવતાઓને આપવામાં આવતી અને યજ્ઞની અંદર ઘી, અનાજ અને ક્યારેક ક્યારેક પશુઓની પણ આહુતિ આપવામાં આવતી હતી. મોટા ભાગે પુરુષો યુદ્ધમાં ભાગ લેતા. કોઈ સ્થાયી સેના રાખવામાં ન આવતી, પરંતુ લોકો સભાઓમાં એકબીજાથી મળતા અને યુદ્ધ અને શાંતિના વિષયમાં ચર્ચા વિચારણા કરતા. ત્યાં એવા લોકોને પોતાનો સરદાર તરીકે પસંદ કરવામાં આવતો જે બહાદુર હોય અને કુશળ યોદ્ધા હોય. લોકોની વિશેષતા બતાવનારા શબ્દો. તો લોકોનું વર્ગીકરણ કામ, ભાષા, પરિવાર કે સમુદાય, નિવાસસ્થાન અને સાંસ્કૃતિક પરંપરાના આધારે કરવામાં આવતું. ઋગ્વેદમાં લોકોની વિશેષતા બતાવતા શબ્દોને જુઓ. એવા બે સમૂહ છે જેનું વર્ગીકરણ કામના આધારે કરવામાં આવ્યું છે. પુરોહિત કે જેમને ક્યારેક બ્રાહ્મણ તરીકે ઓળખવામાં આવતા, તેઓ અલગ અલગ પ્રકારના યજ્ઞ અને અનુષ્ઠાન કરાવતા. અને બીજા હતા રાજા. હવે આ એ પ્રકારના રાજા નથી જેના વિશે આપણે આગળ જોવાના છીએ. તેઓ ના તો મોટી મોટી રાજધાની કે મહેલોમાં રહેતા, ના તો તેમની પાસે આર્મી હતી, ના તો તેઓ ટેક્સ વસૂલતા. સામાન્ય રીતે રાજાના મૃત્યુ પછી તેનો પુત્ર જ શાસક બને તેવું વૈદિક સમયમાં હતું નહીં. જનતા કે પૂરા સમુદાય માટે બે શબ્દોનો ઉપયોગ થતો. એક હતો જન, જેનો પ્રયોગ હિન્દી અને અન્ય ભાષાઓમાં આજે પણ થાય છે. જન એટલે લોકો. અને બીજો શબ્દ હતો વિશ, જે વૈશ્ય શબ્દથી નીકળ્યો છે, જેના વિશે આપણે આગળ ચેપ્ટર 5માં જોઈશું. ઋગ્વેદમાં વિશ અને જન નામનો ઉલ્લેખ જોવા મળે છે. એટલા માટે આપણે પુરુજન કે વિશ, ભરતજન કે વિશ, યદુજન કે યદુવિશ જેવા કેટલાય ઉલ્લેખો આપણે જોઈ શકીએ છીએ. શું તમને આમાં કંઈ ઓળખીતું લાગે છે? જે લોકોએ આ પ્રાર્થનાઓની રચના કરી તેઓ સ્વયંને આર્ય તરીકે ઓળખાવતા હતા અને તેમના વિરોધીઓને દાસ કે દસ્યુ તરીકે ઓળખાવતા. દસ્યુ એ લોકો હતા જે યજ્ઞ ના કરતા અને કદાચ બીજી ભાષાઓ બોલતા હતા. બાદના સમયમાં દાસ, સ્ત્રીલિંગ શબ્દ દાસી શબ્દનો મતલબ ગુલામ થઈ ગયો. દાસ એટલે ગુલામ. દાસ એ સ્ત્રી અને પુરુષ હતા જેમને યુદ્ધમાં બંદી બનાવવામાં આવતા હતા. તેમને તેમના માલિકની સંપત્તિ માનવામાં આવતી અને જે પણ કામ માલિક તેમને કહેતો તે બધું જ તેમણે કરવું પડતું. કોણે? દાસ એટલે કે ગુલામ હોય. જે યુગમાં ઉપમહાદ્વીપના ઉત્તર પશ્ચિમમાં ઋગ્વેદની રચના થઈ રહી હતી, એ જ સમયે આ જ ઉપમહાદ્વીપના અન્ય ભાગો પર અલગ પ્રકારનો વિકાસ થઈ રહ્યો હતો. તો શું થઈ રહ્યું હતું? આગળનો ટોપિક છે ખામોશ પ્રહરી, મહાપાષાણોની વાર્તા. આગળના પેજ ઉપર એક ચિત્ર આપવામાં આવ્યું છે કબરનું. તે શિલાખંડ મહાપાષાણ, મહા એટલે મોટો અને પાષાણ એટલે પથ્થર, નામથી ઓળખવામાં આવે છે. મહાપાષાણ તરીકે ઓળખાય છે. તે પથ્થર દફન કરવાની જગ્યા પર લોકો દ્વારા બનાવવામાં આવ્યો હતો, વાડો કરીને. મહાપાષાણ કબરો બનાવવાની પ્રથા લગભગ 3000 વર્ષ પહેલાં શરૂ થઈ હતી અને આ પ્રથા આપણને દક્ષિણ ભારત, ઉત્તર પૂર્વી ભારત અને કાશ્મીરમાં પ્રચલિત જોવા મળે છે. કેટલાક મહત્વપૂર્ણ મહાપાષાણ સ્થળોના પૂરા ચિત્ર તમે નકશા 2ની અંદર દેખાડવામાં આવ્યા છે. કેટલાક મહાપાષાણ જમીનની ઉપર જ જોઈ શકાય છે અને કેટલાક મહાપાષાણ જમીનની ભીતર હતા. મહાપાષાણ એટલે મોટો પથ્થર અને તેની મદદથી બનાવવામાં આવેલી કબર. તો ચોપડીના આ પેજ ઉપર તમે કબરનું ચિત્ર અહીંયા જોઈ શકો છો. તેને શિષ્ટ તરીકે ઓળખવામાં આવતું અને આ જે તાબૂત છે તેને, અને તેની અંદર એક વિશાળ મોટો સુરાખ એટલે કે અવર જવર માટેનો માર્ગ બનાવવામાં આવતો અને તે માર્ગ છેક ઓરડાઓ સુધી જતો. તો ઘણીવાર પુરાતત્વવિદોને ગોળાકાર સજાયેલા પથ્થરો મળ્યા છે અને કેટલીક વાર એકલા પથ્થરો પણ મળ્યા છે.
આ એકમાત્ર પ્રમાણ છે કે જમીનની નીચે કબરો હતી. મહાપાષાણોના નિર્માણ માટે લોકોને ઘણા કામો કરવા પડતા. આપણે જે કામોની સૂચિ બનાવી છે તેને ક્રમબદ્ધ કરો. ખાડો ખોદવો, પછી પથ્થરોને ઘસેડીને લઈ જવા, મોટા મોટા પથ્થરોને કોતરવા અને મરેલાઓને દફનાવવા. તો એ જે સુરાગ છે તે શા માટે જોવા મળે છે કે એક જ જગ્યાએ એક જ પરિવારના વ્યક્તિને દફનાવવામાં આવતો અને જ્યારે કોઈ વ્યક્તિની મૃત્યુ થઈ જતી તો તે જ રસ્તે તેના શવને તે કબર સુધી લાવવામાં આવતું હતું. એટલા માટે એક જ જગ્યાએ ઘણા બધા લોકોના હાડપિંજરો આપણને જોવા મળે છે. આ બધી કબરોમાં કેટલીક સમાનતાઓ છે. સામાન્ય રીતે મૃતકોને ખાસ પ્રકારના માટીના વાસણો સાથે દફનાવવામાં આવતા અને એ વાસણોને કાળા લાલ માટીના વાસણો બ્લેક એન્ડ રેડ વેર તરીકે ઓળખવામાં આવે છે. તેની પાછળનો ઉદ્દેશ્ય એ હતો કે તેઓ પરલોકમાં માનતા હશે અને પરલોકમાં ખાવા માટે તેમને વાસણોની જરૂર પડે છે. આપણે પાછળના ચેપ્ટરમાં જોયું કે એક વ્યક્તિ સાથે બકરી પણ દફનાવવામાં આવી હતી જેથી તે પરલોકમાં જઈને ભૂખ્યો ના રહી જાય અને ખાઈ શકે. આ પ્રકારની લોકોમાં માન્યતા હશે. તે જ કારણથી આવું કરવામાં આવતું હતું. તેની સાથે જ આપણને લોખંડના ઓજારો અને હથિયારો, ઘોડાના હાડપિંજર અને સામાન તેમજ પથ્થર અને સોનાના ઘરેણાં મળે છે. શું હડપ્પાના શહેરોમાં લોખંડનો પ્રયોગ થતો હતો? ના, હડપ્પા વખતે લોખંડનો પ્રયોગ થતો ન હતો. તો ચોપડીની અંદર કેટલાક ચિત્રો છે. સૌથી ઉપર તો મહાપાષાણ કબર છે, આ બાજુ ઘોડાનું સામાન છે, પછી કટાર અને કુલ્હાડીનું ચિત્ર આપેલું છે પેજ નંબર 38 ઉપર, જે અહીંયા જોઈ શકાય છે.